હેલો ફ્રેન્ડ્સ, પ્રવીણ આહિર કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીએ છીએ મોહનથાળ। એ પણ કંઈક અલગ રીતે બનાવીએ છીએ। નહીં ચાસણીની એમાં ઝંઝટ રહે અને નહીં માવો જોઈએ એવી રીતે આપણે કંઈક અલગ મોહનથાળ બનાવીએ છીએ। અને જો મિત્રો તમને મારો વિડીયો સારો લાગતો હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો। અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો। તો ચાલો બનાવીએ મોહનથાળ। મિત્રો, મોહનથાળ બનાવવા માટે મેં આ એક મોટું બાઉલ લીધેલું છે અને આ 1 કપ મેં ચણાનો લોટ લીધેલો છે। આપણે આ કપનું માપ કરીને કોઈ પણ આપણે કટોરીનું માપ કરી લેવાનું છે। આવી રીતે આ કપ ચણાનો લોટ લીધેલો છે અને મિત્રો આ અડધો કપ મેં ઘી લીધેલું છે। ચણાનો લોટ 1 આખો કપ લીધેલો છે અને એની સામે ઘી અડધો કપ લીધેલું છે। એમાંથી આપણે 2 થી 3 ચમચી ઘી એમાં આ લોટમાં જવા દેશું અને આ 3 ચમચી હવે દૂધને પણ એમાં જવા દેશું। મિત્રો, હવે સરસ આને આપણે દાણા દાણામાં મોણ લાગી જાય એવી રીતે કરી લેશું। મિત્રો, પહેલાંના જમાનામાં આ મોણ દઈને પછી આપણે ચાળણીમાં ચારતા ને એવું બધું કરતા, પણ અત્યારે કોઈ પણ એટલો ટાઈમ ના હોય એટલે આપણે જલ્દી થઈ જાય એવી રીતે કરી લેશું। મિત્રો, આવી રીતે મેં સરસ મોણ દઈ દીધેલું છે। હવે આપણે જલ્દી થઈ જાય એવી રીતે આ મિક્સરમાં ક્રશ કરી લેશું એટલે સરસ થઈ જાય। મિત્રો, આવી રીતે મેં મિક્સરમાં કરી લીધેલું છે અને આપણે આ બાઉલમાં કાઢી લીધેલું છે। સરસ થઈ ગયું, કલર પણ બદલાઈ ગયો છે, એકદમ મસ્ત। અને મિત્રો, હવે આ અડધો કપ જે ઘી લીધેલું હતું એ આપણે ગરમ થવા મૂકી દીધેલું છે। ઘી ગરમ થઈ જાય અને આપણી પેન પણ ગરમ થઈ જાય એટલે આપણે મીડિયમ ફ્લેમ કરી નાખવાની છે અને આપણે આ લોટને એમાં જવા દેશું। મિત્રો, આપણે આમાં ખાંડ બિલકુલ ઉપયોગ કરવાના નથી અને એક સિક્રેટ સામગ્રીથી આપણે આ મોહનથાળ બનાવીએ છીએ અને આપણે ચાસણી વગરનો આ મોહનથાળ બનાવીએ છીએ। અને એ સિક્રેટ સામગ્રી કઈ છે એ હું તમને લાસ્ટમાં બતાવીશ, તો એન્ડ સુધી આ વિડીયો જોજો। આવી રીતે આપણે લોટને શેકી લેશું। મિત્રો, આવી રીતે 1-2 મિનિટ માટે મેં શેકી લીધેલું છે અને આપણો વધારે લોટ આ ફૂલી ગયો છે, સરસ એકદમ સરસ થઈ ગયો છે અને હજુ આપણે આ 1-2 મિનિટ માટે આને શેકીશું। આવી રીતે આપણે આમાં ફૂડ કલર નથી નાખવાના। આવી રીતે સરસ શેકી અને આપણે મોહનથાળ બનાવીશું। આપણે જે સિક્રેટ સામગ્રી છે આમાં જવા દેવાના છે એનાથી સરસ એકદમ સરસ કલર આવી જશે અને આ મોહનથાળ બનાવવો એકદમ ઇઝી। જેનાથી ચાસણીમાં તકલીફ થતી હોય અને ચાસણી બનાવવાનો ટાઈમ પણ ના હોય તો આ મોહનથાળ જલ્દીથી બની જાય છે, કોઈ પણ ઝંઝટ વગર। અને પહેલી જ વખત તમે આ મોહનથાળ બનાવતા હશો તો પણ મસ્ત બનશે, એટલો સરસ આ મોહનથાળ થાય છે। આપણે આમાં ખાંડનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો, ખાંડ વગરનો જ આપણે આજે મોહનથાળ બનાવીએ છીએ। આવી રીતે હજુ આપણે 1-2 મિનિટ માટે શેકી લેશું। બધા સ્ટેપ ફોલો કરજો મિત્રો, એકદમ મસ્ત તમારો મોહનથાળ પણ થશે। મિત્રો, હવે 2 મિનિટ થઈ ગઈ છે અને એકદમ દાણેદાર બનાવવા માટે આપણે 1 ચમચી અને આ 2 ચમચી દૂધ નાખીશું અને બિલકુલ કંદોય જેવો મોહનથાળ આપણો તૈયાર થઈ જશે। આવી રીતે દૂધ નાખવાનું છે દાણેદાર મોહનથાળ બનાવવા માટે, એકદમ સરસ। તમે જોઈ શકો છો મિત્રો, આપણો લોટ એકદમ સરસ ફૂલી ગયો છે। સુગંધ પણ સરસ આવવા માંડી છે અને આપણું ઘી પણ આમાંથી છૂટું પડવા માંડ્યું છે। અને કલર પણ એકદમ ચેન્જ થઈ ગયો છે।
આવી રીતે આપણે એકાદ મિનિટ માટે ફરીથી શેકી લેશું. મિત્રો હજુ આપણે 1 ચમચી એકાદ 1.5 ચમચી જેટલું દૂધ નાખીએ છીએ. ફરીથી મિક્સ કરી દઈશું. ફરીથી એકાદ મિનિટ માટે શેકી લેશું. મિત્રો ચાસણીવાળો મોહનથાળ પણ આપણી ચેનલમાં તમને મળી જશે. એ પણ બહુ મસ્ત બનાવેલો છે. હવે એકદમ સરસ કલર બદલી ગયો છે આપણા મોહનથાળનો. અને લોટ પણ સરસ શેકાઈ ગયો છે. સુગંધ પણ સરસ આવવા માંડી છે. હવે આપણે જે સિક્રેટ સામગ્રી છે એ છે આ કન્ડેન્સ મિલ્ક. મિત્રો આ આપણી ચેનલમાં મળી જશે. આ કન્ડેન્સ મિલ્કની રેસીપી પણ આપણી ચેનલમાં તમને મળી જશે. આ આપણે એમાં જવા દેશું. આ કન્ડેન્સ મિલ્ક એકદમ મીઠું હોય છે. આમાં ખાંડની જરૂર ના પડે એટલે આપણે આમાં કન્ડેન્સ મિલ્ક જ્યારે બનાવીએ ત્યારે જ ખાંડ નાખેલી હોય છે. એમાં જવા દેશું. મિત્રો આવી રીતે ક્યારેય ટ્રાય ન કરી હોય તો જરૂરથી મિત્રો ટ્રાય કરજો. આવી રીતે જવા દેશું. આ પણ અડધો કપ લીધેલો છે મેં. હવે આવી રીતે એને ચલાવવાનું છે. તમે જોઈ શકો છો મિત્રો એકદમ સરસ દાણેદાર આપણો મોહનથાળ થઈ ગયો છે. હવે આપણે આવી રીતે આને એકાદ 2 મિનિટ માટે ચલાવીશું. મેં આ કેક ટીન લીધેલી છે. એમાં બટર પેપર મેં રાખી દીધેલું છે. બટર પેપરમાં પણ ઘીથી નીચે આ કેક ટીનમાં પણ ઘીથી ગ્રીસ કરી લીધેલું છે. આવી રીતે સરસ. હવે આપણે આમાં પિસ્તાની કતરણને જવા દેશું. તમારે આગળ કેક ટીન ના હોય તો આપણે પ્લેટ, કોઈ સ્ટીલની પ્લેટ હોય તો એમાં પણ તમે આને પીસ કરી શકો છો. આવી રીતે સરસ કરી લેશું. મિત્રો હવે આવી રીતે આપણે આમાં જવા દેશું. મિત્રો આવી રીતે આમાં સેટ કરી લેશું. આપણે આવી રીતે સરસ તાવીથાની મદદથી આવી રીતે કરી લેવાનું છે. આવી રીતે મેં આમાં ઢેફલીને સેટ થવા રાખી છે. અને હવે આપણે આને અડધી પોણી કલાક આપણે આને બહાર રાખી દઈશું. સરસ આપણી ઢેફલી થઈ જશે. મિત્રો આવી રીતે આપણા મોહનથાળને પોણી કલાક થઈ ગઈ છે. હવે આપણે આને કિનારી છોડી દીધી. સરસ આવી રીતે બટર પેપરને કાઢી લેશું. મિત્રો આવી રીતે આપણે આ પ્લેટમાં લઈ લેશું. સરસ આપણી બરફી તૈયાર થઈ ગઈ છે. મસ્ત આવી આસાનીથી આ બટર પેપર દૂર થઈ જશે. હવે આપણે આના જેવા પીસ કરવા હોય એવા આપણે પીસ કરી લેવાના છે. આવી રીતે આપણે પીસ કરી લેશું. મિત્રો આવી રીતે આપણે ઊભા અને આડા આ કટ કરી લીધેલું છે. અને મિત્રો કોઈ પણ જોઈને કહી પણ ના શકે કે આપણે આ ચાસણી વગરના મોહનથાળ બનાવેલો છે. હું તમને એક પીસ કાઢીને બતાવું છું. કેટલો મસ્ત આપણો મોહનથાળ તૈયાર થઈ ગયો છે. કેટલો સરસ, એકદમ મસ્ત. આપણે આ પ્લેટમાં ગાર્નિશ કરી લેશું. આવી રીતે મેં એક પ્લેટમાં લઈ લીધેલું છે. અને આપણે એક પીસ આવી રીતે છે એને હું ભાંગીને તમને બતાવું છું. કેટલો સરસ આપણો મોહનથાળ તૈયાર થઈ જાય છે. આવી રીતે તમે જોઈ શકો છો મિત્રો, એકદમ મસ્ત અને ખાવામાં પણ ખૂબ સરસ. એટલો મસ્ત આ મોહનથાળ તૈયાર થઈ જાય છે. તો મિત્રો આવી રીતે આ મોહનથાળની રેસીપી તમે ગમે તે તહેવારમાં બનાવી શકો છો. તો મિત્રો આ મોહનથાળની રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.